નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું યુટ્યુબ ચેનલ ધરતીપુત્ર માં। ખેડૂતો માટે સૌથી મોટા અને મહત્વના સમાચાર મળી રહ્યા છે કે મિત્રો ગુલાબ વાવાઝોડા બાદ સાઇન વાવાઝોડું છે તે રાજ્યની અંદર જોવા મળી શકે છે। ખાસ કરીને મિત્રો અરબી સમુદ્રની અંદર સાઇન વાવાઝોડું છે તે સક્રિય થયું છે। તો આ વાવાઝોડાની અસર ગુજરાતની અંદર કેટલી જોવા મળશે તેમજ મિત્રો કઈ કઈ તારીખે આ વાવાઝોડું છે તે ગુજરાતની અંદર જોવા મળી શકે છે તેમજ આ વાવાઝોડું છે તે કેટલા દિવસ ચાલશે અને કયા કયા જિલ્લાઓની અંદર નુકસાન છે તે થઈ શકે છે। તો મિત્રો આ સંપૂર્ણ માહિતી છે આપણે આ વિડીયાની અંદર જોઈશું, તો વિડીયાને અંત સુધી નિહાળજો અને હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો। બંગાળની ખાડીમાં તૈયાર થયેલું ગુલાબ વાવાઝોડું છે આજ રાત્રિ સુધીની અંદર ગુજરાત ઉપર પહોંચી ગયું છે। ત્યારે મિત્રો ગુજરાત ઉપર પહોંચ્યા ત્યારબાદ ડીપ ડિપ્રેશનમાં અંદર હોઈ શકે છે। આમ ગુલાબ વાવાઝોડાને કારણે ગુજરાતની અંદર 29 અને 30 તારીખે અતિ ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે। જો કે એક ગુલાબ વાવાઝોડાનું સંકટ ટળ્યું નથી, ત્યારે મિત્રો બીજા સાઇન વાવાઝોડાનું સંકટ છે તે દેખાઈ રહ્યું છે। આવનારું વાવાઝોડું કયું હશે જો તેની વાત કરીએ તો ગુલાબ વાવાઝોડા પછી તૈયાર થતા વાવાઝોડાનું નામ છે સાઇન વાવાઝોડું હશે, જે વાવાઝોડું અરબી સમુદ્રની અંદર બનવાનું છે તેવી આગાહી હવામાન ખાતાએ વ્યક્ત કરી છે। સાઇન વાવાઝોડું કઈ રીતે બનશે જો તેની વાત કરીએ તો મિત્રો બંગાળની ખાડીમાંથી તૈયાર થયેલું ને આવેલું ગુલાબ વાવાઝોડું ગુજરાત ઉપરથી જ્યારે અરબી સમુદ્રની અંદર જશે ત્યારે મિત્રો ડીપ ડિપ્રેશનની અંદર ફોર્મમાં હશે, એટલે કે મિત્રો ફરીથી મોટું બની શકે છે અને એક વાવાઝોડાનું સ્વરૂપ લેશે જેમનું નામ સાઇન વાવાઝોડું આપવામાં આવેલ છે। આ વાવાઝોડું ગુજરાત નજીક અરબી સમુદ્રની અંદર તૈયાર થશે। ખાસ કરીને મિત્રો સાઇન વાવાઝોડું છે તે કઈ તારીખે બનશે જો તેની વાત કરીએ તો 1 ઓક્ટોબરના રોજ સાઇન વાવાઝોડું છે તે અરબી સમુદ્રની અંદર સક્રિય બનશે તેવું અનુમાન કરવામાં આવ્યું છે। ઉત્તર સૌરાષ્ટ્ર અને કચ્છના અખાતની વચ્ચે ગુલાબ વાવાઝોડાની આંખ ડીપ ડિપ્રેશનની અંદર ફેરવાઈ જશે અને વધારે મજબૂત બની સાઇન વાવાઝોડું બનશે, એટલે કે ગુજરાતના દરિયાઈ કિનારે આ વાવાઝોડું સક્રિય થઈ શકે છે। કઈ દિશાની આગળ વધશે જો તેની વાત કરીએ તો કચ્છના અખાત પાસે અરબી સમુદ્રની અંદર સાઇન વાવાઝોડું બન્યા બાદ ધીમે ધીમે ઓમાન દેશ તરફ આગળ વધશે। કચ્છના નલિયા પાસે વાવાઝોડું સક્રિય બનશે, જો કે ગુજરાતથી જેમ જેમ દૂર થશે તેમ વધારે મજબૂત બનશે, જેમને કારણે ગુજરાતની અંદર વાવાઝોડાની અસર છે તે ખૂબ જ ઓછી જોવા મળી શકે છે। આમ સાઇન વાવાઝોડું છે તે કયા કયા જિલ્લાઓની અંદર અસર કરશે તો મિત્રો ઉત્તર સૌરાષ્ટ્ર અને કચ્છની વચ્ચે સાઇન વાવાઝોડું સક્રિય થયા બાદ સૌથી વધારે અસર છે તે કચ્છ, જામનગર, દ્વારકા, મોરબી, રાજકોટ જેવા જિલ્લાઓની અંદર જોવા મળી શકે છે। આમ પશ્ચિમ સૌરાષ્ટ્ર અને કચ્છના કેટલાક વિસ્તારોની અંદર ભારે પવન સાથે ધોધમાર વરસાદ પણ પડી શકે છે તેવું હવામાન નિષ્ણાતો માની રહ્યા છે। ત્યારે મિત્રો આવનારા 3 દિવસ સુધી ગુલાબ વાવાઝોડાની અસરથી ગુજરાતના ઘણા બધા વિસ્તારોની અંદર વરસાદ છે તે જોવા મળશે। આ મિત્રો સાઇન વાવાઝોડાની અસર છે તે ખૂબ જ ઓછા વિસ્તારોની અંદર જોવા મળી શકે છે। આ વર્ષનું અરબી સમુદ્રની ચોમાસાનું પહેલું વાવાઝોડું છે તે સાઇન હોઈ શકે છે।